नमस्कार विद्यार्थी मित्रों, केम छो बधा? मजा में ने? आज आप धोरण 11 पाठ 6 एनो लेक्चर नंबर 2 भाग 2 नी अंदर आप आज आग जोवानु छे। अगाउ छे के आपणे छे ए सहकारी मंडळी छे एने लक्षणों एना फायदाओ आ बन्ने जोई गया छीए। हवे समय नी बगाड़िए, मर्यादा थी शुरू करशुं। तो पहली मर्यादा है मूड़ी नी मर्यादा। तो शुं कहे छे? वधु मूड़ी एकठी करवानुं ए सहकारी मंडळी में मुश्किल छे। शेरनी ओछी किंमत छे, वळी सभ्यो आर्थिक रीते नबळा वर्गना होवाथी सभ्य दीठ मताधिकार होवाथी वधु शेर खरीदवानुं आकर्षण ओछुं रहेवाने कारणे मूड़ीनी मर्यादा छे। जो कंपनी में तो शूँ हतुं के जेटला तमारी पासे शेर एटला तमने वधारे मत आपवानो अधिकार हतो, परिणामी व्यक्ति वधु शेर खरीदता हता। ज्यारे अहींया तो शेरनी किंमत पण ओछी छे अने वळी सभ्यो केवा छे? नबळा छे। परिणामे छे ए मूड़ीनी अहींया शूँ छे? मर्यादा छे। बीजुं कार्यक्षम वहीवटनो अभाव छे। कार्यक्षम वहीवटनो अभाव छे। तो शुं कहे छे के सभ्यना प्रतिनिधि तेवा मंडळीना संचालको ए मानद सेवा आपे छे। मानद सेवाने कारणे तेओ मंडळीना संचालन अने वहीवट प्रत्ये अंगत रस दाखवता नथी। एटले जो ई मात्र सेवानुं काम करे छे, एने पैसा मळता नथी। परिणामे ई करे छे के वहीवटमां एटलो बधो कंई खास रस लेता नथी। उपरांत तेमनी पासे एक विशिष्ट ज्ञान, धंधाकीय अनुभव અને સમયનો પણ અભાવ હોય છે। તો પણ મંડળીના વહીવટમાં બિનકાર્યક્ષમતા પ્રવેશે છે અને જૂથબંધી અને અંગત હિતને કારણે ગેરવહીવટ પણ થાય છે। જો શું થાય છે તો કે સંચાલકો છે, આના જે સંચાલકો છે, આનો જે વહીવટ કરે છે સંચાલક મંડળી, એ જે છે એ ખૂબ બિઝી હોય છે, એવું કહીએ તો ચાલે। એની પાસે ઘણા બધા કામ છે અને પરિણામે એ પોતે માનદ સેવા આપે છે, માત્ર સેવા તરીકે એ એના સંચાલનમાં જોડાયેલા છે। પરિણામે એને કોઈ ખાસ રસ નથી, એટલે કાર્યક્ષમ વહીવટ બરોબર થતો નથી। ત્રીજું રાજકીય હસ્તક્ષેપ। રાજકીય હસ્તક્ષેપ વિવિધ રાજકીય પક્ષો મંડળી ઉપર પોતાનું વર્ચસ્વ મેળવવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રયત્ન કરતા હોય છે। જો રાજકીય પક્ષો છે એ પણ આ સહકારી મંડળીઓ છે એની ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે એક કે બીજી રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કંઈક ને કંઈક પ્રયત્ન કરતા હોય છે। મંડળી રાજકીય અસર નીચે કામ કરે ત્યારે ધંધાકીય સ્વતંત્રતા થોડીક જોખમાય છે, પરિણામે લોકશાહી મૂલ્યો પણ જોખમાશે। હવે જો સહકારી મંડળી છે એ રાજકીય પક્ષના તાબા નીચે કામ કરશે તો એની સ્વતંત્રતા છે એ જોખમાવાની છે જ। આ ચોથું સભ્યો વચ્ચે અસહકાર। પરસ્પર કુસંગ, સંઘર્ષ, જૂથબંધી, સ્વાર્થ વૃત્તિ પ્રવેશે ત્યારે સહકારની સંસ્થામાં અસહકારનું નિર્માણ થાય છે। જો નામ સહકારી છે તો બધાના સાથથી જ ચાલશે, પણ જો ભૂલે ચૂકે કર્મચારીઓ વચ્ચે છે એ ઝઘડો થયો, કુસંગ થયો, જૂથબંધી છે એ તૂટી સ્વાર્થ વૃત્તિ ઊભી થઈ, તો સહકારી મંડળી છે એ કાર્ય કરી શકશે નહીં। આ બધાના પરિણામે સહકારી મંડળી સમાન હિત ધરાવતી વ્યક્તિઓનું સંગઠન હોવા છતાં સહકારના લાભ મેળવી શકશે નહીં। જો ત્યારબાદ કહે છે સંયુક્ત હિસ્સાવાળી કંપની, એની પછી છે સંયુક્ત હિસ્સાવાળી કંપની। શું કહે છે સંયુક્ત હિસ્સાવાળી કંપનીમાં ઔદ્યોગિક ક્રાંતિ પછી યંત્રો દ્વારા માંગણી અપેક્ષા મોટા પ્રમાણમાં ઉત્પાદન થવા લાગ્યું। ઉત્પાદન છે એ ઔદ્યોગિક ક્રાંતિ પછી વધવા લાગ્યું અને માંગ પણ વધવા લાગી, એટલે એ પ્રમાણે ઉત્પાદન પણ વધ્યું। મોટા પાયા પર મૂડીની જરૂરિયાત સાથે જોખમનું પ્રમાણ પણ વધ્યું,
आ परिस्थिति में धंधाकीय व्यवस्था स्वरूप तरीके वैयक्तिक मालिकी के भागीदारी पेढ़ी अनुकूल आए न आए तो स्वाभाविक हतु। वळी वैयक्तिक मालिकी और भागीदारी पेढ़ी की अमुक मुख्य मर्यादाओं में अमर्यादित जवाबदारी मूड़ी मर्यादा आयुष्य टूकू वगैरे पण होती और मोटा पाया पर धंधाकीय प्रवृत्ति करवा माटे एक विशाल अर्थ में मूड़ी प्रमाणनी जरूरियात साथे मूड़ी सलामती जवाबदारी और जोखमनी वहेंचणी और कार्यदक्ष संचालन वगैरह अनेक प्रश्नों उकेल रूपे एक नवी धंधाकीय व्यवस्था उद्भव थयो जेने संयुक्त हिस्सावाड़ी कंपनी एट्ले जॉइंट स्टॉक कंपनी तरीके ओळखवामां आवी। जो जेम जेम जे छे ए प्रगति थती गई एम मांग वधती गई, मांग वधवाने कारणे उत्पादन में पण शुं थवा पड्यो वधारो करवो पड्यो, पण उत्पादन वधारवा माटे मूड़ी जरूर थी तो एवा समये भागीदारी पेढ़ी के व्यक्तिक मालिकी छे एनी केटलीक मर्यादाओ नड़ी के जेनी अंदर छे मूड़ी मर्यादा हती, पछी बीजी बधी केटलीक मर्यादाओ हती जेम के आपणे कीधुं एनुं आयुष्य टूंकुं हतुं, त्यारबाद अमर्यादित जवाबदारी हती, एवी मर्यादाओने लीधे ए टकी शकी नहीं, परंतु आ मर्यादा दूर करी अने मूड़ी मात्रा वधारी शके ए माटे एक संयुक्त हिस्सावाळी कंपनीनुं छे ए निर्माण थयुं जेने आपणे टूंकमां कंपनी तरीके पण ओळखीशुं। हवे जॉइंट स्टॉक कंपनी एवुं आखुं याद न रहे तो खाली कंपनी तरीके ओळखीशुं। कंपनी स्वरूपना विकासथी वेपार उद्योगनो झड़पमां वेग आव्यो, आथी कंपनीने आर्थिक विकासना एंजीन तरीके पण ओळखवामां आवे छे। कंपनी ने आर्थिक विकास में एंजीन तरीके ओळखवामां आवे छे। आपणने एवो प्रश्न पूछाय कोने कंपनीना आ विकासना एंजीन तरीके ओळखवामां आवे छे, तो कंपनीने छे ए आर्थिक विकासना एंजीन तरीके ओळखवामां आवे छे। ત્યારબાદ ભારતમાં કંપની ઉપરના નિયમન માટે 1956 નો કંપની ધારો અમલમાં હતો। કંપની ઉપર નિયમન એટલે કે નિયંત્રણ કરવા 1956 નો ધારો અમલમાં હતો। વળી એમાં પણ હવે તારીખ 1/4/2013 થી 2013 નો કંપની ધારો અમલમાં આવ્યો છે। 1/4/2014 થી 2013 નો કંપની ધારો અમલમાં છે। ત્યારબાદ આપણે કહે છે કંપનીનો અર્થ અને વ્યાખ્યા। કંપની એ સમાન હેતુ માટે કાયદાથી અસ્તિત્વમાં આવતી એક કૃત્રિમ વ્યક્તિ છે। જોઈએ તો અર્થ કંપની સમાન હેતુ માટે કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતું કૃત્રિમ વ્યક્તિ છે। કૃત્રિમ એટલે કે એ માણસ નથી, પણ એના નામે ખાતું ખોલાવી શકાય, એના નામે તમે વહીવટ કરી શકો, એ બધું જ થાય છે, એટલે એ કૃત્રિમ વ્યક્તિત્વ છે। કાયદાની દ્રષ્ટિએ કંપની એ કૃત્રિમ અદ્રશ્ય અને અમૃત વ્યક્તિ છે અને 2013ના કંપની ધારકના જણાવ્યા પ્રમાણે કંપની એટલે આ કાયદા હેઠળ અથવા અગાઉના કોઈ પણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની। જો કંપની કોને કહેવાય કે જે 2013 કે 1956ના કાયદાને અનુકૂળ સ્થપાઈ હોય એવી તમામ જે છે એને કંપની કહી શકાય છે। લાક્ષણિકતાઓ જોઈએ, એમાં પહેલી લાક્ષણિકતા છે કાયદેસરનું વ્યક્તિત્વ। શું કહે છે
कंपनी की नोंदणी थता ज कंपनी अलग कानूनी व्यक्तित्व तेने मळी जाय छे। कंपनी पोताना नाम थी कोर्ट में दावो करी शके छे, पोताना नामे करार करी शके छे अने कंपनी सामे तमे कायदेसरनी कार्यवाही पण करी शको छो। जेम व्यक्ति पोतानुं खातुं खोलावी शके, जेम व्यक्ति पोताना नामे वहीवट करी शके, जेम व्यक्ति छे ए कायदेसरनी व्यक्ति उपर तमे कोईपण कायदेसरनो केस करी शको, एम कंपनी जे छे एनी नोंधणी थता तमे कंपनी छे एना नामनी छे ए कोर्टमां दावो पण करी शको छो, तेनी उपर तेना नामे करार करी शको छो अने कंपनीना नामे छे ए कायदेसरनी कार्यवाही पण करी शको छो। एटले कही शकाय के कायदेसरનું વ્યક્તિત્વ ધરાવે છે। બીજું કાયમી અસ્તિત્વ, હવે કંપની પોતે જ એક વ્યક્તિ તરીકે જે છે એ કૃત્રિમ વ્યક્તિ તરીકે બહાર આવે છે, પરિણામે એમાં સભ્યો હોય કે ન હોય એને કોઈ ફેર પડતો નથી, એટલે એનું અસ્તિત્વ છે કાયમ માટે છે। કાયદાથી કંપની અલગ અસ્તિત્વ પ્રાપ્ત કરે છે। कंपनी तेना सभ्यों थी अलग अस्तित्व धरावती होवाथी जो सभ्यनु मृत्यु थाय, कोई सभ्य नादारी जाहिर करे एवा प्रसंगोए पण कंपनीना अस्तित्वने कोई असर थती नथी अने फड़चानी प्रक्रियाथी ज कंपनीनो अंत लावी शकाय छे। एटले के कायदेसर रीते कंपनी बंद करी अने पछी ज एनो अंत लावी शकाय, परंतु कोई सभ्य मृत्यु पामे, कोई नादारी जाहिर करे, कोई अस्थिर मगजनो थई जाय तो पण कंपनीनो छे ए अंत आवतो नथी, कारण के कंपनी ने पोतानुं एक स्वतंत्र अस्तित्व होय छे। त्यारबाद त्रीजुं मूडीनुं नाना हिस्सामां विभाजन, શું કહે છે કે કંપનીની મૂડીને નાના નાના હિસ્સામાં તમે વહેંચી શકો છો। આ દરેક હિસ્સાને શેર કહેવામાં આવે છે। જો કંપનીની જે મૂડી છે એને તમે નાના નાના હિસ્સામાં વહેંચી શકો છો, જેને આપણે શેર કહી શકાય। શેર બહાર પાડી કંપની વિશાળ પાયા પર મૂડી ભંડોળ એકઠું કરી શકે છે। શેર બહાર પાડી અને કંપની ખૂબ જ વધુ પૈસા એટલે કે મૂડી એકઠી કરી શકે છે અને શેર ખરીદનાર કંપનીનો શેર હોલ્ડર એટલે કે માલિક ગણાય છે। ત્યારબાદ ચોથું શેરની સરળ ફેરબદલી, कंपनी अने कायदानी जोगवाईने आधीन रही शेर होल्डर कंपनीना शेर वेची पण शके छे अने खरीदी पण शके छे। आम शेरनी फेरबदली ए कंपनीनुं महत्वनुं लक्षण छे। तमे कंपनीना शेर छे ए खरीदी पण शको छो अने गमे तेने वेची पण शको छो, परिणामे अहीं शेरनी छे ए फेरबदली शक्य बने छे। ત્યારબાદ સામાન્ય મોહર, કરારો, શેરના પ્રમાણપત્રો, દસ્તાવેજો અને રોજબરોજના વ્યવહારમાં કંપનીની સંમતિ દર્શાવવા માટે એક સામાન્ય મોહર એટલે કે સ્ટેમ્પ લગાવવામાં આવે છે। કંપનીના નામનો જ સ્ટેમ્પ હોય છે, કારણ કે કંપની પોતાનું અલગ અસ્તિત્વ ધરાવે છે। એટલે જ્યારે કોઈ કરાર કરવામાં આવે, જ્યારે શેરની ફેરબદલી કરવામાં આવે કે દસ્તાવેજો તૈયાર કરવામાં આવે તો એવા રોજબરોજના વ્યવહારોની અંદર છે એ કંપનીની મોહર એટલે કે કંપનીનો સિક્કો લગાવવામાં આવે છે। ત્યારબાદ છઠ્ઠી સંચાલન, કંપની કૃત્રિમ વ્યક્તિ હોવાથી કંપનીના આવેદનપત્ર અને નિયમનપત્રને આધીન રહી સંચાલક મંડળ કંપનીનું સંચાલન કરે છે। આ પ્રશ્ન આપણને પૂછાય છે કે કંપનીનું સંચાલન કેવી રીતે થાય છે, કારણ કે કંપની તો પોતે કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવે છે, તો કંપની કૃત્રિમ વ્યક્તિત્વ ધરાવતી હોવાથી એના આવેદનપત્ર અને નિયમનપત્રને આધીન રહી અને સંચાલક મંડળ છે એ કંપનીનું સંચાલન કરે છે। શેરહોલ્ડરો પોતપોતાનામાંથી પ્રતિનિધિ તરીકે એક વ્યક્તિને ચૂંટે છે જેને સંચાલક તરીકે ઓળખવામાં આવે છે અને સંચાલકો સામૂહિક રીતે સંચાલક મંડળ તરીકે કાર્ય કરે છે જે કંપનીનું સંચાલન સંભાળે છે। પોતાનામાંથી એક વ્યક્તિ છે એને સંચાલક બનાવવામાં આવે અને બાકીના બધા જ વ્યક્તિઓ છે એ આવેદનપત્ર અને નિયમનપત્રને અનુકૂળ થઈ અને કંપનીનું સંચાલનમાં બધા જ સાથે મળી કાર્ય કરતા હોય છે। આમ કંપનીમાં માલિકી અને સંચાલન બંને અલગ હોય છે, એટલે કે કંપનીનો માલિક પણ કોઈક અલગ છે અને સંચાલન પણ કોઈ અલગ કરતું હોય એવું પણ બને છે। ત્યારબાદ સભ્યનો દરજ્જો, કંપનીમાં સંચાલન અને માલિક અલગ હોવા ઉપરાંત કંપનીને અલગ કાનૂની કૃત્રિમ વ્યક્તિત્વ પણ મળતું હોવાથી કોઈ સભ્ય કંપની વતી કરાર કરી શકતો નથી। જો કંપની વતી કોઈ વ્યક્તિ છે એ કરાર કરી શકે નહીં, કંપનીએ જ કરાર કરવો પડે, કારણ કે કંપની છે
એ પોતે પણ એક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી વ્યક્તિ છે કે સભ્યના કોઈ કૃત્યથી કંપની બંધનકર્તા પણ બની શકે ને એટલે જો કંપની વ્યક્તિએ કોઈ કંઈક કર્યું હોય તો એની માટે કંપની ક્યારેય જવાબદાર રહેતી નથી પરંતુ હા સભ્ય કંપની સાથે કરાર કરી શકે છે આઠમું સભ્ય સંખ્યા ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી બે ખાનગી કંપનીમાં કેટલી ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ 200 ની સભ્ય સંખ્યા હોવી જોઈએ જાહેર જાહેર એટલે કે સરકારી કંપનીમાં ઓછામાં ઓછા 7 અને વધુમાં વધુ ગમે જેટલા સભ્યો તમે રાખી શકો છો આ અંડરલાઈન કરજો આપણે સભ્ય સંખ્યા પૂછાય છે ત્યારબાદ નવમું સભ્યની જવાબદારી અહીંયા સભ્યોની જવાબદારી એ મર્યાદિત કે અમર્યાદિત બંને હોઈ શકે શેરથી મર્યાદિત જવાબદારી વાળી કંપનીના સભ્યોની જવાબદારી તેમણે ધારણ કરેલા શેર પૂરતી મર્યાદિત હોય છે જો અમુકમાં મર્યાદિત હોય અને અમુકમાં વાસ્તવમાં અમર્યાદિત જવાબદારી વાળી કંપનીઓ ઘણી ઓછી છે પરિણામે સભ્યની જવાબદારી મોટા ભાગે મર્યાદિત જ હોય છે એટલે કે પોતે જે શેર ખરીદ્યા છે એ પૂરતી જ એની જવાબદારી અહીંયા હોય છે મૂળભૂત અધિકાર કાયદાથી કંપનીને અલગ કાનૂની અસ્તિત્વ મળે છે જો કાયદાથી છે એ કંપનીને અલગ કાનૂની અસ્તિત્વ મળે છે પરંતુ કંપની દેશની નાગરિક નથી તેથી નાગરિકને પ્રાપ્ય એવા મૂળભૂત અધિકાર તેને પ્રાપ્ત થતા નથી હા એને કૃત્રિમ વ્યક્તિત્વ મળે છે એ ખરેખર એક વ્યક્તિ નથી પરિણામે સરકાર દ્વારા મળેલા એને અધિકારો છે મૂળભૂત અધિકારો સમાનતાનો અધિકાર ને એ એને મળતા નથી અને છેલ્લી લાક્ષણિકતા શેર દીઠ મતાધિકાર કંપનીના સભ્યો તેમની પાસે જેટલી સંખ્યામાં શેર ધરાવતા હોય તેટલા મત તે આપી શકે છે અને શેરની સરળ ફેરબદલી અને શેર દીઠ મત એ કંપનીની આગવી લાક્ષણિકતા છે એટલે અહીંયા સમાન મતાધિકાર નથી અહીંયા જેની પાસે જેટલા વધુ પ્રમાણમાં શેર હશે એટલા પ્રમાણમાં એ લોકો છે એ મતાધિકાર આપી શકે છે પરિણામે છે એ અહીંયા જેની પાસે જેટલા વધુ શેર એ એટલા વધુ મત આપી શકશે તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે છે એ અહીંયા લાક્ષણિકતાઓ સુધી રાખીએ છીએ ત્યારબાદ જોઈન્ટ સ્ટોક કંપની એટલે કે સંયુક્ત હિસ્સાવાળી કંપની છે એના ફાયદાથી આપણે નેક્સ્ટ પીરિયડમાં છે એ આગળ જોશું તો અહીંયા સુધી રાખીએ અસ્તુ આભાર